For more updates, subscribe to our channel and enjoy watching the videos. नमस्कार दर्शक मित्रों, हूँ छु प्रणव। स्वागत है तमारु उत्तर गुजरात नी लोकप्रिय चैनल बीके न्यूज टुडे मा। आज ना समाचार ना पर आयोजक छे भगवती साड़ी शोरूम्स डीसा। दर्शक मित्रों, समाचार शुरू करता पहला जोईशु आज ना मुख्य समाचार। बनासकांठा जिला में वधु 4 केस कोरोना वायरस ना आव्या सामे, कुल 6 केस थया पॉजिटिव। कोरोना वच्चे पण अकस्मात, अजाण्या वाहननी टक्करे राहदारीनुं मौत। बनासकांठा जिला में कोरोना वायरस ना केस वधता मालगढ़ गाम संपूर्ण लॉकडाउन। लॉकडाउन ना वधारथी सीजनेबल व्यवसाय करता हजारों परिवारों ने भूखे मरवानो वारो आव्यो। हवे जोईए समाचार विगतवार। बनासकांठा जिला में कोरोना वायरस पॉजिटिव नवा 4 केस सामे आवता जिला में कुल 6 केस नोंधाया छे। त्यारे हवे आरोग्य विभागे पण पॉजिटिव दर्दीओना संपर्क में आवेला तमाम लोकोनी तपास हाथ धरी छे। बनासकांठा जिला में कोरोना वायरसना पॉजिटिव केसनो आंकड़ो 6 पर पहुंच्यो छे, जेमा अगाउ वाव तालुकाना मीठावी चरण गामना 5 वर्षीय बाळकने कोरोना वायरसनी असर थता तेना परिवार सहित कुल 11 सैम्पल तपास अर्थे मोकली आपवामां आव्या हता, जेमाथी आ बाळकने सूरतथी वाव मूकवा माटे आवेल स्कॉर्पियो चालकने कोरोनानो पॉजिटिव रिपोर्ट आव्यो छे। ज्यारे पालनपुर तालुकाना गठामण पासे 55 वर्षीय व्यक्ति ने पण कोरोना पॉजिटिवनो रिपोर्ट आवताज तेना संपर्कमां आवेला परिवार सहित कुल 3 लोकोना सैम्पल तपास माटे मोकलवामां आव्या हता, जेमाथी तेना परिवारना ज 3 सभ्योने कोरोना पॉजिटिवना रिपोर्ट आवताज आरोग्य विभाग सतर्क बनी गयुं छे। जेमां पालनपुरना गठामणमां रहेता 55 वर्षीय व्यक्तिना परिवारमां तेनी पत्नी अने 2 पुत्रने पॉजिटिव केस आवता हवे बनासकांठा जिल्ला आरोग्य विभाग सतर्क बन्युं छे। आम जिल्लामां वधु नवा कोरोना वायरसना 4 केसो सामे आवता जिल्लामां कोरोना वायरसना कुल 6 दर्दीओ नोंधाया छे। आ मामले हालमां बनासकांठा जिल्ला आरोग्य विभाग द्वारा अलग अलग टीमो बनावी आ लोकोना संपर्कमां आवेला लोकोनी पण यादी तैयार कराई छे अने तमाम लोकोना सैम्पल तपास माटे मोकलवानी तजवीज हाथ धरवामां आवी छे। बनासकांठा जिल्लामांथी अत्यार सुधी आरोग्य विभाग द्वारा 202 लोकोना कोरोना वायरसना सैम्पल लेवामां आव्या छे, जेमां अत्यार सुधी कुल 185 केस नेगेटिव आव्या छे, જ્યારે 6 કેસ પોઝિટિવ અને 11 સેમ્પલના રિપોર્ટ આવવાના બાકી છે। કોરોના મહામારી WHOએ જાહેર કરેલ છે, તે અંતર્ગત આ બનાસકાંઠામાં આપણે છેલ્લા 2 મહિનામાં 202 સેમ્પલ લેવામાં આવ્યા છે શંકાસ્પદ લાભાર્થીઓના દર્દીઓના, અને તેમાંથી અત્યાર સુધીમાં 185 નેગેટિવ આવ્યા છે અને 6 પોઝિટિવ આવ્યા છે। જે 6 પોઝિટિવ આવ્યા છે એમાં મીઠાવી ચારણના એક છે બાળક 5 વર્ષનો, અને જે સ્કોર્પિયો ગાડીમાં એ લોકોને લઈને ડીસા સારવાર માટે આવેલો હતો તે માવસરીનો જે સ્કોર્પિયોનો ચાલક હતો તેનો પણ પોઝિટિવ કાલે આવ્યો છે, 40 વર્ષની ઉંમર છે તેમની। અને બીજા જે 4 પોઝિટિવ આવ્યા છે પાલનપુરના ગઠામણ દરવાજાના છે, તેમાં જે સમાભાઈ હતા પરમાર એમના કુટુંબના જ બીજા 3 પોઝિટિવ આવ્યા છે, ટોટલ એમના કુટુંબના 4 જણના પોઝિટિવ છે, એ તમામે તમામ અત્યારે પાલનપુર હોસ્પિટલમાં દાખલ છે। એમના 3 દિવસ પછી પાછા રિપોર્ટ કરવામાં આવશે, અને એની પછી જો નેગેટિવ આવશે તો પછી 3 દિવસ પછી પાછા પણ રિપોર્ટ કરવામાં આવશે, અને એમાં નેગેટિવ આવશે તો પછી એમને હોમ ક્વોરન્ટાઇન તરીકે ઘરે મૂકવામાં આવશે। અને બીજા 11 પેન્ડિંગ છે એનું રિઝલ્ટ સાંજ સુધીમાં આવી જશે, તો આપણને ખબર પડશે કે એમાંથી કેટલા નેગેટિવ છે। વડગામના રૂપાલથી છાપી વચ્ચે બનતા રોડની કામગીરીમાં કામ કરતા મજૂરોની હાલત કફોડી બની ગઈ છે, જેમાં માલિક દ્વારા ગરીબ મજૂરોનું શોષણ થતું હતું। કોરોનાના કહેર વચ્ચે લાચાર ગરીબ મજૂરોની હાલત કફોડી બની ગઈ છે। થોડાક દિવસ પહેલાં પણ છાપી હાઈવે પર લુબના બુરખા કલેક્શનમાં કામ કરતા મજૂર દંપતીને માલિક દ્વારા પગાર કે રાશન ન અપાતા મજૂર દંપતીએ મીડિયાનો સહારો લીધો હતો, અને મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતાં છાપી પોલીસે આ માલિકની ધરપકડ કરી ન્યાય અપાવ્યો હતો। આ ઘટનાની હજુ સાઈ પણ સુકાઈ નથી, ત્યારે છાપીથી રૂપાલ વચ્ચે બનતા નવીર રોડના કામ કરતા પરપ્રાંતીય મજૂરોની હાલત દયનીય બની છે, જેમાં બનાસકાંઠાની ખ્યાતનામ કંપની એમકોમનું રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં આ કામ કોન્ટ્રાક્ટર પ્રકાશ ચૌધરી દ્વારા આ મજૂરોને જમવા માટે રાશન ન અપાતું હોવાની જાણ મીડિયાને ધ્યાને આવતા
मीडिया ग्राउंड जीरो पर जता અને કોન્ટ્રાક્ટરને આ વિશે ટેલિફોન પૂછપરછ કરતા પ્રકાશ ચૌધરી દ્વારા સ્વબચાવના પ્રયાસો કરતા નજરે પડ્યા હતા. મીડિયામાં આ બાબત આવે અને તેમની ઇજ્જત ના જાય તે માટે તેઓ પાલનપુરથી તાત્કાલિક સ્થળ પર આવી ગયા હતા અને મજૂરોને ધમકાવવાની કોશિશ કરતા હતા. ત્યારે મીડિયાકર્મીઓ ત્યાં પહોંચી જતા તેઓએ સંવેદના બતાવવાનો ડોળ કર્યા હતા. આ મજૂર પરિવારોને 5,000 જેટલી રકમ આપી આ બાબતથી દૂર રહેવાની કોશિશ કરતા નજરે પડ્યા હતા. આટલા મોટા કોન્ટ્રાક્ટર હોવા છતાં પ્રકાશ ચૌધરીનું પેટનું પાણી હલ્યું નથી. પણ મીડિયામાં આ અહેવાલ આવતા પ્રકાશ ચૌધરી તાત્કાલિક ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી અને મજૂર લોકોની વહારે આવતા હોવાનું ડોળ કર્યો હતો. ત્રણ દિવસ કામ ચાલ્યું અને અમારા ઠેકેદાર ગયા હતા, ઘરે લગ્ન હતું તો બસ બધું બંધ થઈ ગયું અને કઈ ગાડીની મળી તો નહીં આવ્યા અને પૈસા આવેલા ઓછા 3,000 જ આવેલા, વધારે નહીં. પહેલાં આવ્યા તો 500 આવેલા, પછી વધારે નહીં આવેલા. એક દિવસ ત્રણ દિવસ થયા 1,000 આવેલા. હજુ આજનો વાયદો તો ખર્ચી નહીં મળ્યો. મૂળ તમારો પ્રોબ્લેમ શું છે? મૂળ આ કંઈ પાણીનું નહીં, ખાવાનું નહીં, કશું નહીં સાહેબ. બીજું કરીએ, ભળીને અમે ઉડતા મરી ગયા, ફસાઈ ગયા છીએ અને નાના નાના બચ્ચા લઈને કઈ ગયા માગવા. કંઈ પાણી નથી અત્યારે, પાણી ટાંકરે ખાલી છે, ડીઝલ નથી મળી મશીનમાં. ખાવાનું છે? ખાવાનું છે, દાણા આપેલા ગામમાંથી. પૈસા વગર શું કરીને દળાવવાના? પૈસા જોઈએ ને દળાવવા માટે. તમારી તંત્રની આગળ શું માંગ છે? માંગણી શું છે? માંગણી શું હોય સાહેબ? કંઈ નહીં, બીજું હવે પીવાનું. કોણ લાવી? અમુનલાવાળા અમારા ઠેકેદાર પ્રભાતભાઈ. અત્યારે કોમ કોનું ચાલી રહ્યું? પ્રકાશભાઈ કામ ચાલી રહ્યું. પ્રકાશભાઈ પ્રકાશભાઈ કેટલી વખત આવ્યા અહીં? કામ ચાલુ થયું ત્યારે આવ્યા હતા. શું મૂચી દો? અને પેલું વાવાકરણ થયું ને, વરસાદ આવ્યો ત્યારે આવ્યા હતા. ટાટપત્રી લીન ઢાંકવા માટે બધું મશીન. ડીસાના રાણપુર પેટા આરોગ્ય કેન્દ્રમાં હાજર સ્ટાફ દ્વારા દર્દીઓને સારવારનો ઇનકાર કરતા ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર અને તાલુકા આરોગ્ય અધિકારીને ફરિયાદ કરતા આરોગ્ય વિભાગે નોટિસ પાઠવી ખુલાસો માંગ્યો હતો. કોરોનાને લઈને તબીબ સેવા ગામડાના લોકોને ગામમાં મળી રહે તેવી વ્યવસ્થા કરાઈ છે. સાથે સાથે આરોગ્ય કેન્દ્ર અને પેટા આરોગ્ય કેન્દ્રના સ્ટાફને પણ સતર્ક રહેવા આદેશ આપ્યો છે. ત્યારે ડીસાના રાણપુર આથમણાવાસ પેટા આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ દ્વારા દવા કરવાનો ઇનકાર કરતા પેટા કેન્દ્રની અંદર કોઈને પ્રવેશ ન આપતા ગામના દર્દીઓને સારવાર અર્થે ડીસા ચાલતા જવું પડે છે, જે બાબતે અહેવાલ પ્રસિદ્ધ થતાં ગામના સરપંચ ચંદાબેન છેપાએ લેટરપેડ પર તાલુકા આરોગ્ય અધિકારીને જાણ કરી જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી, જેથી તાલુકા આરોગ્ય અધિકારીએ ડાવસ પ્રાથમિક હેલ્થ ઓફિસના મેડિકલ અધિકારીના અભિપ્રાય સાથે રાણપુર પેટા આરોગ્યના સ્ટાફ અને તબીબનો ખુલાસો ફરજ પર બેકાળજી અને નિષ્ક્રિયતા દાખવવા બદલ ખુલાસો માંગ્યો હતો. રાણપુર સબ સેન્ટરમાં ફરજ બજાવતા ફિમેલ હેલ્થ વર્કર, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, વિશેષ સરપંચશ્રીએ એક તેમના લેટર પેડ ઉપર અરજી આપી લીધી. તેમની કામગીરીમાં તપાસ થતી નથી, સારવાર મળતી નથી તેવી રજૂઆત કરેલ હતી. તે અનુસંધાને અમે તેમને નોટિસ પાઠવી છે અને કડક શબ્દોમાં તાકીદ પણ કરી છે કે જો હવે આવી ભૂલ જણાશે તો તમારી બદલી સુધીની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં કોરોના વાયરસ ચાલી રહ્યો છે, જેના કારણે તમામ વિસ્તારોને સંપૂર્ણપણે લોકડાઉન કરી દેવામાં આવ્યો છે. ત્યારે આજે ડીસા તાલુકાના જોરાપુરા ગામ પાસે અજાણ્યા વાહનની ટક્કરે રાહદારીનું મોત નિપજ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં થોડા સમય પહેલાં માર્ગ અકસ્માતના બનાવ દિવસે ને દિવસે વધી જવા પામ્યા હતા, જેના કારણે અનેક લોકો મોતને ભેટ્યા હતા. પરંતુ હાલમાં કોરોના વાયરસ લડાઈના કારણે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશના બીજા તબક્કામાં 19 દિવસ માટે લોકડાઉન કરી દેવામાં આવ્યો છે, જેના કારણે હાલ રસ્તાઓ સુમસાન બની ગયા છે. પરંતુ આવી સ્થિતિમાં આજે ડીસા તાલુકાના જોરપુરા ગામ પાસે એક અજાણ્યા વાહન ચાલકે રસ્તા પર ચાલતા રાહદારી મનુભાઈ ઉર્ફે શૈલેષ વેણંચાવાળાને ટક્કર મારી હતી, જ્યાં તે રોડ પર પટકાતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નિપજ્યું હતું. આ અકસ્માતની જાણ આજુબાજુના લોકોને થતાં તાત્કાલિક ધોરણે ડીસા તાલુકાની પોલીસને જાણ કરતા જ્યાં પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં મોત થયેલ વ્યક્તિને ડીસાના સેવાભાવી મનુભાઈ આસનાની દ્વારા તેની લાશને પીએમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં પણ કોરોના વાયરસના દર્દીઓની સંખ્યા વધતા જ ગ્રામીણ વિસ્તારોના લોકો પણ સતર્ક બની રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લાના સૌથી મોટા એવા માલગઢ ગામને પણ લોકોએ જાતે સીલ કરી દઈ લોકોની અવર જવર પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવી દીધો છે. બનાસકાંઠામાં 6 જેટલા કોરોના વાયરસના કેસ નોંધાતા ગામડાના લોકો સતર્ક થયા છે. કોરોનાને લઈને
લોકડાઉન બાદ ગામમાં કોઈ પ્રવેશ કરે નહીં જે માટે ડીસા તાલુકાના માલગઢ ગામે ચોકી ઊભી કરાઈ છે, જેમાં ગ્રામજનો દ્વારા અવર જવર કરતા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જો બહારથી કોઈ વાહન આવે અથવા કાયદાનું પાલન ન કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે છે. કોરોનાને લઈને સમગ્ર દેશમાં 19 દિવસનું બીજા તબક્કાનું લોકડાઉન જારી કરવામાં આવ્યું છે, ત્યારે આ લોકડાઉન સમયે ગામમાં કોઈ પ્રવેશ કરે નહીં જે માટે ડીસાના માલગઢ ગામે 10 યુવાનોની કમિટી બનાવવામાં આવી છે, જેમાં ગામમાં વાહન ચેકિંગ માટે ફાટક બનાવી ચોકી ઊભી કરાઈ છે. સાથે સાથે ગામમાં કોઈ ટોળું ભેગું ન થાય તે માટે 2 યુવાનો ગામમાં બાઇક પર સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે, તો 4 યુવાનો ગામમાં રોજે ટ્રેક્ટર દ્વારા ગામને સેનિટાઈઝ કરી રહ્યા છે. આમ તમામ 10 યુવાનો ગામમાં સતત લોકડાઉનનું પાલન કરાવી રહ્યા છે. આ યુવાનોએ પંચાયત કચેરીમાંથી લેખિત મંજૂરી પણ લીધી છે અને રોજે રોજ આવતા વાહનોનું રજીસ્ટ્રેશન કર્યા બાદ પંચાયતને સોંપવામાં આવે છે અને આ પંચાયત આ રજીસ્ટ્રેશન કરેલ વાહનોની વિગત પોલીસ મથકે મોકલી આપે છે અને જો કોઈ વાહન ચાલક વધુ વાર કે શંકાસ્પદ રીતે અવર જવર કરે તો પોલીસને તેની જાણ કરાય છે. જિલ્લાની અંદર ડીસા તાલુકાની અંદર માલગઢ ગામ જોધપુરા ઢાણી એટલે આખા માલગઢ ગામની અંદર 10,000 વોટર છે અને માલગઢ ગામની અંદર 25,000 વસ્તી રહે છે અને એની અંદર માણસોના ટોળે ટોળા થતા હતા અને ગામની અંદર છોકરાઓ અને બહારથી લોકો આવતા હતા, છોકરાઓના ટોળા બાઇકો લઈને રખડતા હતા. એમના માટે અમે અહીંયા આ પોલીસ ચોકી બનાવી છે. અમારા 10 મિત્રો ભેગા થઈ અને ગ્રામ પંચાયતની અંદર અમારી કમિટી રચી છે 10 માણસોની અને એ માણસોની કમિટી રચ્યા પછી અમે અહીંયા કાલે અહીંયા ચોકી બનાવી છે. ચોકી બનાવ્યામાં અમે અહીંયા એક પોલીસવાળા ભાઈ પણ અહીંયા બેસે છે અને અમારા 2 માણસો પણ મિત્ર મંડળના બેસે. જે બી ગામની અંદરથી આવે કે બહારથી આવે એની ગાડી હોય બાઇક હોય એની એન્ટ્રી કરવામાં આવે છે. એ એન્ટ્રી કર્યા પછી એ ક્યાં જાય છે, શું કામથી આવ્યો હતો, શું કામ માટે જાય છે, કેના ઘરે આવ્યો છે, એ બધી વિગત અહીંયા લખવામાં આવે છે. એટલે એના લીધે કંઈ પણ પ્રોબ્લેમ આવે તો અમારા પાસે એનું લિસ્ટ છે, તો એ લિસ્ટના આધારથી કંઈ પણ સેવા થઈ શકે છે. ને બીજું કે અમારા ગામની અંદર 10 માણસોની કમિટી રચી છે, એમાં 2 માણસો અહીંયા બેસે 2-2 કલાક, બીજા 8 માણસો બાઇકો લઈને જ્યાં ટોળા થતા હોય, દુકાનો ચાલુ હોય એમની બંધ કરાવવાની અને લોકોને જાગૃત કરવાનું અમારું કામ છે. ને બીજું હેતુ કે અમારા મિત્ર મંડળ ભેગું થઈ 10 માણસો ને એરિયોએ સેનિટાઈઝ ગામની અંદર 2 વાર કરવામાં આવ્યું છે. આજે ફેર ત્રીજી વાર કરવાનું છે. એને સારામાં સારી અમે સેવા ગામમાં કરીએ છીએ અને ગામમાં અમારે કોરોના ના ફેલાય એ હેતુથી અમે સેવા કરીએ છીએ. જો કે આ ગામ બનાસકાંઠા જિલ્લાનું સૌથી વધુ વસ્તી ધરાવતો ગામ છે અને બનાસકાંઠામાં સૌથી મોટું ગણાતું આ ગામમાં લોકડાઉનનું સંપૂર્ણ અમલ થાય અને લોકો કામ વગર ઘર બહાર ન નીકળે તે માટે યુવાનો જ ગ્રામજનોને લોકડાઉનનું ચુસ્ત પાલન કરાવી રહ્યા છે અને ગામની ચિંતા યુવાનો કરી રહ્યા છે. આમ સ્વેચ્છાએ ગામની જવાબદારી ગામના યુવાનો નિભાવી રહ્યા છે, જે અન્ય લોકો માટે પ્રેરણારૂપ બની રહ્યા છે. દર્શક મિત્રો, ખબરોનો સિલસિલો હજુ યથાવત છે, તે પહેલાં લઈએ એક નાનકડો વિરામ. ભગવતી સાડી શોરૂમ્સ ડીસા ઉત્તર ગુજરાતનો રિટેલ સેલિંગ્સનો સૌથી મોટો આઉટલેટ્સ ભગવતી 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 1.5 દાયકાની સફળતમ સફર બાદ રિટેલ વેચાણમાં તમામ કીર્તિમાનું કંડાર્યા બાદ ગ્રાહક પરિવારોનો અપાર પ્રેમ અને વિશ્વાસ સાથે ભગવતી મેનેજમેન્ટ લાવી રહ્યો છે ભગવતી મેગા સેલ ડ્રાઈવ. તમામ ટોપ ક્લાસ બ્રાન્ડેડ સાડીઓ, ટોપ ક્લાસ હોઝિયારી, રેમન્ડ સોલ્સ એન્ડ બ્લેન્કેટ્સ, ડ્રેસ મટીરિયલ્સ, બ્રાન્ડેડ શૂટિંગ્સ એન્ડ શર્ટિંગ્સ માં પણ હાઈ રેન્જ વેડિંગ કલેક્શન, બ્યુટી ક્રિએશન્સ માં પણ બ્રાન્ડેડ કંપનીઓ સાથે ટાઈઅપ કરી ગ્રાહકોને આપવા જઈ રહ્યા છીએ સીધો ફાયદો. ન્યુ મેનેજમેન્ટ, ન્યુ ડિસિઝન, અમારો વિશાળ ગ્રાહક પરિવાર એ જ છે એનો સાચો હકદાર. ભગવતી સેલ્યુટ કરે છે. ભગવતી સદાય આપની સાથે. ભગવતી સાડી શોરૂમ, મેઇન બજાર, ડીસા. ફોન 0274-220-652. નક્ષત્ર ઉત્તર ગુજરાતના પાલનપુર જેવા વિકસતા શહેરમાં સુખ સુવિધાનું નવું સરનામું, અફોર્ડેબલ ફ્લેટ્સની સૌને પોસાય તેવી ભવ્ય સ્કીમ. અહીં બાળકો માટે વિશાળ પ્લે એરિયા, બહેનો માટે શોપિંગ સેન્ટર, યુવાનો માટે જીમ,
વડીલો માટે યોગા હોલ, મોર્નિંગ વોક માટે ટ્રેક, બાળકોના ઉત્તમ સ્ટડી માટે નજીકમાં શાળાઓ, પુસ્તકોથી સજ્જ લાઇબ્રેરી, અદ્યતન સિનેમા હોલ. નક્ષત્ર 9,61,000 થી શરૂ, પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડી તથા સરળ હપ્તે લોનની સુવિધા સાથે 2 અને 3 રૂમ રસોડાના ફ્લેટ્સની સ્કીમ ઉપલબ્ધ. નક્ષત્ર, જ્યાં તમારું ઘરનું સ્વપ્ન સાકાર કરવા માટે આજે જ કોન્ટેક્ટ કરો 8140005500. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, રાજ્યમાં હાલમાં કોરોના વાયરસની મહામારીને પગલે લોકડાઉન છે, ત્યારે સરકાર દ્વારા ગરીબ વર્ગના લોકોને મફતમાં અનાજ વિતરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે દાતાના કુંવારસી ગામે પુરવઠાનો જથ્થો ઓછો અપાતો હોવાની રાવ ઉઠતા સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ કરાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં સસ્તા અનાજની બારોબાર હેરાફેરી કરી ગરીબોના મોઢાનો કોળિયો છીનવી લેતા કાળા બજારીઓ કોરોના વાયરસની આવી મહામારીના કપરા સમયમાં પણ લોકો સુધી અનાજ પહોંચવા દેતા ન હોવાની અને લોકોની મદદ કરવાને બદલે સરકાર દ્વારા જે મફતમાં અનાજ વિતરણ થઈ રહ્યું છે તેમાં પણ ઉચાપત કરી અનાજ બારોબાર સગે વગે કરવાની પેરવી રચી રહ્યા હોવાનું ચર્ચામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ કેટલીક સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા હાલની આવી કપરી પરિસ્થિતિમાં પણ કાળા બજારનો કેર યથાવત હોવાનું મનાય છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના દાતા તાલુકાના કુંવારસી ગામે આવેલ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારની એક દુકાનમાં પુરવઠાનો જથ્થો ગ્રાહકોને ઓછો અપાતો હોવાની રાવ ઉઠી હતી, જેને પગલે દાતા મામલતદારે આ મામલે તપાસ હાથ ધરી હતી, જેમાં તપાસ દરમિયાન ઉચાપાત જણાઈ આવતા પુરવઠા વિભાગ દ્વારા 1 મહિના માટે આ દુકાનના સંચાલકનો પરવાનો રદ કરી તમામ ગ્રાહકને બીજી દીનદયાળ ગ્રાહક ભંડારની દુકાનમાંથી જથ્થો આપવા માટે આયોજન કર્યું છે. કોરોનાને ડામવા માટે શહેર કરતાં ગામડા એક કદમ આગળ હોય તેવું લાગી રહ્યું છે, જેમાં લોકડાઉનના પગલે પાલનપુરના સાસમ ગામની ચેકપોસ્ટો ઉપર સેનિટાઈઝ કર્યા બાદ જ લોકોને પ્રવેશ આપવામાં આવે છે. કોરોનાની મહામારીમાં દિવસે ને દિવસે પોઝિટિવ કેસનો વધારો થઈ રહ્યો છે અને સરકારી તંત્ર દ્વારા પણ કોરોનાના સંક્રમણને ડામવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠામાં 6 પોઝિટિવ કેસ નોંધાતા ગ્રામીણ વિસ્તારોમાં પંચાયત અને સ્થાનિક લોકો દ્વારા કોરોનાને ડામવા માટેના પ્રયાસો કરવામાં શહેરો કરતાં પણ એક કદમ આગળ વધી રહ્યા છે. ત્યારે પાલનપુર તાલુકાના સાસમ ખાતે બનાવેલી ચેકપોસ્ટો ઉપર પસાર થતા તમામ લોકોને સેનિટાઈઝ કરી પાવડરથી હાથ ધોવડાવીને પ્રવેશ આપવામાં આવે છે અને સાસમ ગામને જોડતી પણ પાટણ જિલ્લાની ચેકપોસ્ટ ઉપર ગઢ પોલીસ દ્વારા પણ કડકપણે ચેકિંગ કરી જિલ્લા બહારના વાહનોને અટકાવી તેમને કડકપણે પૂછપરછ કરવામાં આવી રહી છે. આમ સાસમ ગ્રામ પંચાયત અને સ્થાનિક યુવકો દ્વારા સેનિટાઈઝ કરવાની કામગીરી ખરેખર પ્રશંસનીય છે. અમારા આ સાસમ ગામની અંદર હાલમાં 7 ચેક નાકા બનાવેલા છે અને તેમાં રાત દિવસ અમારા ગામના 40 જેટલા યુવાનો સંપૂર્ણ ગામને લોક કરેલું છે અને હાલમાં અમારા જે હાલ રસ્તો જે દેખાય છે તેઓ વધતા બીજા જે 6 ચેક નાકા એટલે કુલ 7 ચેક નાકા બનાવેલો છે અને એમાં આ કોરોનાની મહામારીમાં આપણા દેશમાં વધતા કેસો તેમજ આપણા બનાસકાંઠામાં હાલમાં 6 કેસ પોઝિટિવ આવેલા છે તેને ધ્યાનમાં લઈ અને અમારા જાગૃત સરપંચશ્રી અને ગ્રામ પંચાયતના ઉત્સાહી તલાટી શ્રી સંજયભાઈ ચૌધરી દ્વારા તમામે તમામ 7 ચેક પોસ્ટ ઉપર આ જે લોકો બહારથી અપડાઉન આવતા હોય છે કે ગામમાંથી જે બહાર જતા હોય એ લોકોને બધી ખબર રાખે છે, જે બહારથી લોકો આવતા હોય એમને સેનિટાઈઝથી એમના હાથ ધોવામાં આવે છે, વત્તા એમના જે સાધન છે એને પણ સ્પ્રે લગાવવામાં આવે છે અને પાવડરથી હાથ ધોવામાં આવે છે, જેથી આ કોરોના વાયરસ અમારા ગામમાં આવે નહીં અને અમારું ગામ હાલમાં સંપૂર્ણપણે લોકડાઉન છે અને કોરોના મુક્ત છે, જેથી અમારા ઉત્સાહી સરપંચશ્રી અને તલાટી દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. પગલે સમગ્ર દેશ લોકડાઉન છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં નવા 6 પોઝિટિવ કેસ નોંધાતા તંત્ર હરકતમાં આવી ગયું છે અને તમામ પ્રકારના કોરોનાને ડામવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. ત્યારે આજે અમારી ટીમ પાલનપુર તાલુકાના સાસમ ગામે આવી હતી ત્યારે ગ્રામીણ વિસ્તારો આજે શહેર કરતાં પણ એક કદમ આગળ વધી રહ્યા છે. તમામે તમામ ગ્રામીણ વિસ્તારોમાં જે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે સાસમની તમામે તમામ ચેકપોસ્ટ ઉપર કોઈ પણ વ્યક્તિને પ્રવેશ આપવામાં આવતો નથી અને ગામનો કોઈ વ્યક્તિ બહાર ગયો હોય જો આવતો હોય તો પણ એને સેનિટાઈઝ કરી અને પછી જ ગામમાં પ્રવેશ આપવામાં આવે છે. સેનિટાઈઝરથી હાથ ધોવડાવવામાં આવે છે, પાવડરથી હાથ ધોવડાવવામાં આવે છે અને પછી જ એને ગામની અંદર પ્રવેશ આપવામાં આવે છે. ત્યારે આપણે અત્યારે બનાસકાંઠા અને પાટણની સરહદ ઉપર છીએ, ત્યાં પણ પોલીસ તૈનાત કરી દીધી છે. પોલીસ દ્વારા પણ કડક વલણ અપનાવી દેવામાં આવ્યું છે કે બહારના જિલ્લામાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા પ્રવેશ કરે તો એની કડક રીતે પૂછપરછ કરવામાં આવે છે. કારણ વગર કોઈ પણ વ્યક્તિ આવે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સુધીના પગલાં લેવામાં આવે છે. બીકે ન્યૂઝ ટુડે માટે રમેશ પટેલ, ગઢ.
કોરોનાની મહામારીમાં દિવસે ને દિવસે પોઝિટિવ કેસોનો વધારો થઈ રહ્યો છે અને સરકારી તંત્ર દ્વારા પણ કોરોનાના સંક્રમણને ડામવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં પ્રધાનમંત્રી દ્વારા લોકડાઉન વધારી દેવામાં આવ્યું છે. ત્યારે સિદ્ધપુરમાં એક ઈસમે લોકડાઉનનો ભંગ કરતા કલમ 188 મુજબ ગુનો નોંધતા બાઇક સવારના ઈસમના પિતાએ સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં ધમાલ મચાવી હતી, જેમાં પોલીસ દ્વારા તેને રોકવા જતા ઈસમે પીઆઈ સામે હુમલો કર્યો હતો અને ઈસમ હુમલો કરી નાસી છૂટ્યો હતો. આ બનાવમાં સિદ્ધપુર પીઆઈ વીએન મહિડાના માથામાં ઈજાઓ થતા સિદ્ધપુર સિવિલમાં સારવાર અર્થે ખસેડાયા હતા અને હુમલાને પગલે પાટણ જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા તેમજ એસઓજી એલસીબી સહિત પોલીસ કાફલો દોડી આવી હુમલો કરનાર ઈસમને પકડવા માટે તમામ હાઈવે નાકા પર નાકાબંધી કરાઈ હતી. આમાં જે વ્યક્તિ છે એ નૈમુદ્દીન કરીને વ્યક્તિ છે, કે જે અગાઉ બી 300 કેના ગુનામાં આવેલો છે. આજ સવારે અમારા પીએસઆઈ જે લોકડાઉનની પરિસ્થિતિ માટે એમના પેટ્રોલિંગ પર નીકળેલા હતા ત્યારે એમનો દીકરો જે છે એ મળી આવેલો હતો અને તેનો બાઇક ડિટેન્શનની કાર્યવાહી ચાલુ હતી. તે દરમિયાન તેમણે ત્યાં આવી અને એ પીએસઆઈને બી નોકરી કેમ કરે છે એવું ધમકાવ્યો હતો અને પીએસઆઈ પોતાની સમગ્ર કામગીરી કરી અને પોલીસ સ્ટેશન પાછા આવ્યા. એની પાછળ નૈમુદ્દીનની વ્યક્તિ આવેલો હતો અને અમારા પીએને સમજાવેલો હતો કે આ સરકારી કામગીરી છે, એમાં દખલ ના કરે. તો બી એ વાતને માન્યું ના હતું. એની વાર પીએ એને સમજાવતા હતા તો પીએ ઉપર એ ધક્કો મારી, ઉશ્કેરાઈ અને પીએને પાડી અને તેની ઉપર પ્રયત્ન કર્યો હતો મારવા માટેનો. જે ઇન્વેસ્ટિગેશન વિષય હોવાથી હાલમાં એ ચાલુ છે. પોલીસ એને બ્રેવરીથી પકડવા ગઈ હતી પરંતુ ત્યારબાદ ધક્કો મારી અને એ નાસી છૂટ્યો હતો. જ્યારે બીજી બાજુ ચાણસ્મા તાલુકાના મેરવાડા ગામના સરપંચ સાગરભાઈ દેસાઈ તેમજ પંચાયતના સભ્યો તેમજ ગ્રામસેવક કુલજીભાઈ દેસાઈ ગામના સેવાભાવી યુવાનો દ્વારા આજરોજ સમસ્ત ગામમાં શેરી મહોલ્લા માડ પંચાયત તેમજ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર શાળા અને ગામમાં તમામ જગ્યાએ સેનેટાઇઝર દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ચાણસ્મા તાલુકાના મેરવાડા ગામમાં સમગ્ર જહેમત મુકેશભાઈ પટેલ, ઉપપ્રમુખ વિનયસિંહ ઝાલા, જિલ્લા મંત્રી દાદુજી ચાવડા, જિલ્લા પૂર્વ પ્રમુખ ઉપેન્દ્ર પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કિરણ જાની, તાલુકા મહામંત્રી ચંદુલાલ પટેલ, પૂર્વ પ્રમુખ મનોજ પટેલ, પૂર્વ મહામંત્રી મહેશ ચૌધરી, મહામંત્રી દિલીપ જોશી તેમજ સમગ્ર તાલુકા ભાજપની ટીમ, ગામના સરપંચો, ગામના આગેવાન અને કાર્યકર્તા સર્વ લોકોએ ભારે જહેમત ઉઠાવી સંપૂર્ણ તાલુકાઓમાં કામગીરી કરી હતી. બનાસકાંઠાની 12 તારીખ સુધી કોરોના હડફેટમાં આવેલ ન હતો ત્યારે 13 તારીખે 2 પોઝિટિવ આવતા તંત્ર દોડતું થયું હતું, જ્યારે ફરી બનાસકાંઠામાં 4 રિપોર્ટ પોઝિટિવ આવતા સમગ્ર બનાસકાંઠા તંત્ર દોડતું થયું છે. જો કે વાત કરવામાં આવે બનાસકાંઠાની, તો વાવ તાલુકાના સરહદી વિસ્તારમાં કોરોનાની મહામારીમાં આરોગ્ય ખાતું, પોલીસ ખાતું, વહીવટીતંત્ર અને મીડિયાકર્મીઓ ખડેપગે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે વાવ તાલુકાના સરહદી પંથકમાં કોરોના પોઝિટિવ રિપોર્ટ આવતા તંત્ર હરકતમાં આવ્યું છે, જ્યારે એક તરફ તંત્રે કોરોનાને નાથવા એડીચોટીનું જોર લગાવ્યું છે. કોરોના પણ સમગ્ર ગુજરાતમાં હરણફાળ માંડી છે ત્યારે સમગ્ર વિશ્વમાં કોરોનાનો હાહાકાર મચી ગયો છે. જ્યારે ભારતનું છેલ્લામાં છેલ્લું ગામ કહી શકાય અને રણને અડીને આવેલું વાવનું માવસરી અને મીઠાવીચારણ ગામમાં કોરોનાના 2 પોઝિટિવ રિપોર્ટ આવતા જવાબદાર તંત્રે લક્ષ્મણ રેખા ગાળી 2 ગામને બફર ઝોન કરવામાં આવ્યા છે, જે 8 કિલોમીટરના અંતરે આવેલા ગામડાઓ સીલ કરવામાં આવ્યા છે તેમજ ગામડાની દૂધ મંડળીઓ નિયમિત માત્રામાં બંધ કરવામાં આવી છે અને પોલીસ પોઈન્ટ લગાવી દેવામાં આવ્યા છે. કોરોના સંક્રમિત પોઝિટિવ કેસ 13 તારીખનો મીઠાવી બહાર આવતા જેના અનુસંધાને અમારા ગામના જ 2 ભાઈઓ એમને સુરતથી અહીંયા લાવ ટ્રાવેલિંગ કરેલ, હિસ્ટ્રી એમની આવતા એટલે અમને શંકા જતા એના માટે એના રિપોર્ટ ટેસ્ટ કરાવવા માટે તે પાલનપુર રિફર કરેલ, જેનો રિપોર્ટ આજે સવારે 4 વાગ્યાના 5 સાહેબના મેસેજથી સમાચાર મળતા કે પોઝિટિવ કેસ આવ્યો છે, જેના અનુસંધાને તંત્ર એલર્ટ થઈ ગયું હતું અને માવસરીને બફર ઝોનમાં નાખી પોલીસે નાકાબંધી ગામ પૂરું સીલ કરી દીધું છે અને આજુબાજુના ત્રિજ્યામાં 3 કિલોમીટરના વિસ્તારને પૂરો સીલ કરવામાં આવ્યો છે. માવસરી મેડિકલ ટીમ દ્વારા દરેક વિસ્તાર વાઇઝ એમના સ્ટાફને મોકલી એક એક ઘરનો સર્વે કરવામાં આવી રહ્યો છે તથા ગ્રામ પંચાયત દ્વારા પણ તકેદારીના ભાગરૂપે જે પણ પગલાં કંઈ લેવાના થતા હોય છે અમારા તલાટી સાહેબ પણ અહીંયા હાજર છે અને તાલુકા પંચાયત મારફત જે અમને સૂચનાઓ મળે છે સૂચનાઓને અનુસરીને કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. વાત સેમ્પલ લેવાની હોય તો હાલના તબક્કે મેડિકલ સ્ટાફ દ્વારા 17 જેવા સેમ્પલ અહીંયા માવસરી જ લેવાની વ્યવસ્થા ઊભી કરી છે. એ સેમ્પલ આવ્યા પછીની આગળની વ્યવસ્થા શું છે એ પ્રમાણે અમે માહિતી તમને આપશું.
आज मावसरी पीएचसी अंदर मावसरी गामनी अंदर 28 वर्षना एक युवान के जमने कोरोना पॉजिटिव आयो है एमनी पास्ट हिस्ट्री अंदर 24-3 रोज के जो सूरत थी मीठाविचारा परिवार ने लेवा गए लेता अने एमनी साथे थी आमने पॉजिटिव आयो सस्पेक्टेड गणी शकाय छे। आना माटे गई काले पालनपुर सिविल में एमने रिपोर्ट करावा माटे मोकल्या हता अने अत्यारे रात्रे एमनो रिपोर्ट आवेलो छे અને એના માટે જે કંઈ કાર્ય કરવાનું હતું એ બધું થઈ ગયેલું છે અને એમના હોમ ક્વોરન્ટાઇન કરી નાખ્યું છે અને ઘરના સેમ્પલમાં તમામના લેવાની કાર્યરીતિ ચાલુ છે। કેટલા લોકોનો સેમ્પલ લેવાય અત્યાર સુધી 14 લોકોના સેમ્પલ હવે લેવા માટે પાલનપુરથી ટીમ આવી રહી છે। વાવ તાલુકાના સરહદી વિસ્તાર એવા માવસરી અને મીઠાવી ચારણમાં 2 પોઝિટિવ કેસ કોરોનાના આવતાની સાથે લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને જ્યારે આરોગ્ય ખાતું પોલીસ ખાતું ખડે પગે રહી અને આ કોરોનાને નાથવા તનતોડ મહેનત કરી રહ્યું છે। જ્યારે આજે માવસરીમાં ફર ઝોન જે કરવામાં આવ્યું છે જેના લીધે આખું ગામ સીલ કરવામાં આવ્યું છે। જ્યારે કોઈ લોકો બહાર ના નીકળે ઘરમાં રહે સુરક્ષિત રહેવાની જે વાત કરી છે અને આજે માવસરીની અંદર કોઈ પણ માણસ બહાર ના નીકળે એવું આ લોકો કહી રહ્યા છે। બીકેની ટુડે ભીખાભાઈ વાવ। લોકડાઉનમાં ખેતી સાથે પાણીના માટલા જેવા સિઝનેબલ ગણાતા નાના ધંધા કરતા પરિવારોની હાલત પણ કફોડી બની જવા પામી છે, તેથી માટીકામ સાથે સંકળાયેલા વાહનોને પણ લોકડાઉનમાં છૂટ આપવાની પ્રબળ માંગ ઉઠવા પામી છે। કોરોના વાયરસના કારણે લોકડાઉનમાં ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે, જેમાં ખાસ કરીને અર્થતંત્રની જીવાદોરી ગણાતા કૃષિ વ્યવસાયને પણ મરણતોલ ફટકો પડ્યો છે। તેની સાથે સિઝનેબલ ગણાતા પાણીના માટલા બનાવવાના માટીકામ સાથે સંકળાયેલા હજારો પરિવારોને પણ ભૂખે મરવાનો વારો આવે તેમ છે। કારણ કે શિયાળાની કડકડતી ઠંડીમાં કાળી મજૂરીને કરીને પકવેલા ઠંડા પાણીના માટલાના વેચાણ સમયે જ લોકડાઉનનું ભયાનક ગ્રહણ નડ્યું છે, જેના કારણે બનાવેલા હજારો માટલા વેચાણના અભાવે પડ્યા રહ્યા છે, જેથી આજના ટેકનોલોજીના યુગમાં પણ બાપદાદાનો વારસો જાળવી રાખનાર અનેક પ્રજાપતિ પરિવારોને ઘર ચલાવવાના ફાંફા પડી રહ્યા છે। તેમાં પણ લોકડાઉનમાં વધારો આ પરિવારો માટે વજ્રઘાત પુરવાર થઈ રહ્યો છે। આ બાબતે માટીકામના જેડાના કસબી કારીગર સલ્લુભાઈ સુમરાએ જણાવ્યું હતું કે પાણીના માટલાનો ધંધો ઉનાળાના 4 મહિના ચાલે છે, પણ માટલા બનાવવાની શરૂઆત શિયાળાથી કરી દેવી પડે છે અને ઉનાળામાં તેના વેચાણ થકી 12 મહિનાનો રોટલો મળી રહ્યો છે, પરંતુ આ વખતે લોકડાઉનના કારણે વેચાણ ન થતાં નેભાંડો ચોટ્યો રહ્યો છે, તેથી અનેક પરિવારોની હાલત કફોડી બનવા પામી છે। આમ સરકાર આગામી 20 એપ્રિલે લોકડાઉનમાં છૂટછાટ જાહેર કરશે તો માટીકામ સાથે સંકળાયેલા હજારો પરિવારોના મુરઝાયેલા ચહેરા ચમકી ઉઠશે। પરંતુ અત્યારે સરકાર માટીકામ સાથે સંકળાયેલા નાના વેપારીઓના વાહનોને છૂટછાટ આપે તેવી લોક માંગ છે। તો દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર। વધુ સમાચાર માટે જોતા રહો બીકે ન્યૂઝ ટુડે. બીકે ન્યૂઝ ટુડે એટલે બ્રોડ નોલેજ.